મિત્રો આવા નવા વિડીયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, પ્રેસ ધ બેલ આઇકન એન્ડ નોટિફિકેશનને ઓલ કરી નાખો. હેલો દોસ્તો, હું જામલી વિશાલ આપ સૌનું મારુતિ એકેડમીમાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે ગુજરાતી વ્યાકરણમાં અલગ અલગ છંદ, અલંકાર, સમાસ જેવા ટોપિક જોઈ ગયા છે દોસ્તો. હવે આજનો આપણો ટોપિક છે કૃદંત. કૃદંત છે દોસ્તો એ D.EL.Ed એટલે કે PTC અભ્યાસક્રમ માટે સાથે સાથે ટેટની પ્રિપેરેશન કરતા હોય અથવા ગવર્નમેન્ટ પ્રિપેરેશન ક્લાસ 3 લેવલની કરતા હોય દોસ્તો, તેના માટે ખૂબ અગત્યનો ટોપિક છે દોસ્તો. એક્ઝામ લખતી તમને ખૂબ બેનિફિટ થશે. સાથે સાથે 10મા ધોરણમાં જે વિદ્યાર્થી મિત્રો મારા છે એના માટે બી ગુજરાતી વ્યાકરણમાં આ મદદરૂપ થશે દોસ્તો. તો ચલો આપણે આજે જોવાના છે કૃદંત. દોસ્તો આજે આપણે કૃદંત ભણવાના છે. તો પહેલા ફર્સ્ટ ઓફ ઓલ તો તમને કૃદંત એટલે શું એ ખ્યાલ હોવો જોઈએ દોસ્તો. તો કૃદંત એટલે આપણે એની ડેફિનેશન જોઈએ તો શું છે, તો કે ક્રિયાપદ તરીકે આવવા છતાં બીજી રીતે પ્રયોજાતા, ક્રિયાપદ તરીકે આવવા છતાં બીજી રીતે પ્રયોજાતા એટલે કે સંજ્ઞા વિશેષણ, ક્રિયા વિશેષણની કામગીરી કરતા ક્રિયાપદોને પરંપરાગત રીતે કૃદંત કહે છે. ઓકે, સિમ્પલ લેંગ્વેજમાં કહીએ તો શું છે કે અધૂરી ક્રિયા દર્શાવનાર શબ્દો કે જે વાક્યમાં કાળ ઓળખવામાં મદદ કરે તેને આપણે કૃદંત કહીએ છીએ. ઓકે દોસ્તો, એટલે જે શબ્દો છે દોસ્તો એ ક્રિયા વિશેષણ અથવા સંજ્ઞા વિશેષણ તરીકે વપરાય, ઇવન વાક્યમાં કાળ આપણને દર્શાવવા માટે મદદરૂપ થાય તેવા શબ્દોને આપણે કૃદંત તરીકે ઓળખીએ છીએ. હવે કૃદંતના કેટલા પ્રકાર છે, ક્યાં તો કે ટોટલ 6 પ્રકાર છે. વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, વિદ્યત અથવા સામાન્ય કૃદંત, સંબંધક ભૂત કૃદંત અથવા અને હેતુજ કૃદંત. હવે એને ઓળખવા માટે તમને અમુક પ્રત્યય યાદ રાખવા પડશે. ક્યાં તો વર્તમાન કૃદંતમાં તો પ્લસ લિંગ ચિહ્ન એટલે ટૂંકમાં તો, તી, તું, તા. ભૂત કૃદંતમાં ય અને લ, ભવિષ્ય કૃદંતમાં નાર, વિદ્યત કૃદંતમાં વ, સંબંધક ભૂત કૃદંતમાં ઈ અને ઈને, હેતુજ કૃદંતમાં વા, વાને. તો આ પ્રત્યય અને કૃદંત કઈ રીતે વાક્યમાં એપ્લાય થાય, કઈ રીતે વાક્યમાં તમે કૃદંત ઓળખી શકો તે આપણે વિસ્તારથી જોઈએ. તો પહેલો પ્રકાર છે વર્તમાન કૃદંત. ઓકે, વર્તમાન કૃદંતમાં આપણે તમને કીધું પ્રત્યય ક્યાં યાદ રાખવાના છે કે તો, તી, તું, તા. એને યાદ રાખવા માટે હું યાદ રાખવાનું તો તમે બોલો વર્ત એટલે તથી અટકી જવાનું. વર્તમાન આવે એટલે વર્ત, તો, તી, તું, તા. ખાસ યાદ રાખજો વર્ત, તો, તી, તું, તા. એમાં અમુક જેમાં જે યાદ રાખવાની ટ્રીક છે હું તમને કહેતો જઈશ દોસ્તો. તો વર્તમાન કૃદંતમાં તો, તી, તું, તા એટલે કે ક્રિયાની ચાલુ અવસ્થા બતાવે. તમને ખ્યાલ જ છે કે વર્તમાન એટલે આપણું પ્રેઝન્ટ, જે અત્યારે ક્રિયાની ચાલુ ક્રિયા હોય એ કોણ બતાવે તો કે વર્તમાન કૃદંત. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો શું છે કે વિશાળ નિયમિત કસરત કરતો. આમાં તમને કૃદંત દેખાય છે, ક્યાં દેખાય છે તો કે હા કરતો. આમાં તો છે, મેં તમને કીધું તો, તી, તું, તા આવે તે શું આવે વર્તમાન કૃદંત આવે. એવી રીતે તેઓ રાત્રે જમતા નથી તો જમતા એવું તો, તી, તું, તા. એ જ રીતે વાંચતો, હસતી, રમતું, હસતા. વાક્યમાં કોઈ બી શબ્દમાં પાછળ તો, તી, તું, તા આવે દોસ્તો તો તમારે આંખો બંધ કરીને વર્તમાન કૃદંત લખવાનું કે જે વાક્યની નિયમિત ક્રિયા છે એ દર્શાવતું હશે. હવે બીજું છે પ્રકાર છે ભૂત કૃદંત. ભૂત કૃદંત દોસ્તો એટલે તો ક્રિયાની પૂર્ણ અવસ્થા બતાવે. તમને ખ્યાલ જ છે ભૂતકાળ એટલે વીતી ગયેલી ક્રિયા, એટલે પૂર્ણ થયેલી ક્રિયા હોય, વીતી ગયેલી ક્રિયા હોય કોણ દર્શાવે તો કે ભૂત કૃદંત. હવે પાછા ભૂત કૃદંતમાં 2 પ્રકાર છે. ક્યાં તો કે સાદું ભૂત કૃદંત અને પરોક્ષ ભૂત કૃદંત. હવે દોસ્તો તો સાદા ભૂત કૃદંતમાં આપણે ભૂત કૃદંતના 2 પ્રત્યય યાદ રાખવાના છે કે ય અને લ. ય એટલે યોઈ યુયા, લ એટલે લોલી લુલા. પણ એ અલગ અલગ 2 પ્રકારમાં સાદા ભૂત કૃદંતમાં યોઈ યુયા આવશે અને પરોક્ષ ભૂત કૃદંતમાં લોલી લુલા આવશે. કઈ રીતે એક્ઝામ્પલ જોઈએ તો કોઈ કશું બોલ્યું નહીં. કોઈ કશું બોલ્યું નહીં આમાં તમને ક્યાં દેખાણું તો કે બોલ્યું, યુ આવ્યું, યોઈ યુયા. એ જ રીતે વાંચ્યો, લખ્યું, રમ્યો. એવા તમને વર્ડ આવે તો સાદો ભૂત કૃદંત. અને પરોક્ષ ભૂત કૃદંતમાં શું છે ભાવના અને હું સાથે રમેલા તો લા આવ્યું, લા દેખાણું તમને. એ જ રીતે ગયેલ, લખેલ, રમેલ. એ ટૂંકમાં લ, લોલી, લુલા આ વર્ડ જે તે શબ્દોમાં આવે દોસ્તો એ વાક્યનું શું દેખાડતું હોય ભૂત કૃદંત દેખાડતું હોય દોસ્તો. દોસ્તો આપણે 2 કૃદંત જોઈ ગયા. ત્રીજો કૃદંત છે ભવિષ્ય કૃદંત. ઓકે દોસ્તો, ભવિષ્ય કૃદંત આપણે આવે ત્યારે એનો પ્રત્યય કેવો યાદ રાખવાનો તમારે ના. હવે ક્રિયા થવાની અવસ્થા બતાવે અથવા તો અપેક્ષિત ક્રિયા બતાવે દોસ્તો. ક્રિયા કદાચ થવાની હોય અથવા અપેક્ષિત કે કોઈ બી અપેક્ષા કરી ક્રિયા થશે એ બતાવે ત્યારે આપણે ભવિષ્ય કૃદંતનો ઉપયોગ કરીએ છીએ. સાથે એક વસ્તુ ખાસ ખ્યાલ રાખજો દોસ્તો કે ભવિષ્ય કૃદંત છે દોસ્તો એ હંમેશા ભવિષ્ય જ બતાવે એવું જરૂરી નથી.
તો તમને એક વાક્ય જોઉં તમને એમ થાય આ તો ભવિષ્ય બતાવતા તો ભવિષ્ય કૃદંત નહીં હોય તો તમે રોંગ છો દોસ્તો. ભવિષ્ય કૃદંતમાં તમને નાર પ્રત્યય દેખાય, નાર, નારી, નારો, નારા, તો તમારે ભવિષ્ય કૃદંત જ આવે તમારે, એ ખાસ ખ્યાલ રાખજો. એક્ઝામ્પલ જોઈએ તો કે જમનારા ક્યાં ગયા બધા, તો આવ્યું નાર આવ્યું. તો નાર પ્રત્યે તમને દેખાય તો ભવિષ્ય કૃદંત. એવી રીતે બોલનાર, લખનાર, આવનાર, નાર પ્રત્યે દેખાય દોસ્તો તમને કૃદંત ઓળખાવાનું કીધો હોય તો તમારે ભવિષ્ય કૃદંત આવે. આગળ જોઈએ તો ચોથો છે સંબંધક ભૂત કૃદંત. એમાં તમારે ક્યાં યાદ રાખવાના છે? ઈને. સંબંધક ભૂત કૃદંત છે દોસ્તો એ શું કહેવા માંગે છે તો કે અગાઉ થયેલી ક્રિયા. અગાઉ થયેલી ક્રિયા ભૂત કૃદંત તમને દેખાણું એટલે આવું કંઈક અગાઉ પાસ્ટમાં બની ગયું હોય તો જ ભૂત કૃદંત આવે. તો અગાઉ થયેલી ક્રિયા અથવા બે ક્રિયાના સંબંધને બતાવે છે. ખાસ ખ્યાલ રાખજો દોસ્તો, તમને પૂછાય કે એવો કયો કૃદંત છે કે જે બે ક્રિયાના સંબંધને બતાવે છે, તો સંબંધક ભૂત કૃદંત. અથવા તો અગાઉ બનેલી ક્રિયા છે એક કેમાં દર્શાવવામાં આવે છે તો કે સંબંધક ભૂત કૃદંતમાં. એક્ઝામ્પલ જોઈએ, તું બોલીને ફરી ના જઈશ. તો આમાં તમે એક વસ્તુ નોટિસ કરજો, બે વાક્ય છે, બોલવું અને ફરવું. બે વાક્ય વચ્ચેનો સંબંધ દર્શાવ્યો શું? બોલીને, તો ને ઈ ને એવું. એવી જ રીતે ભાવના જમીને સૂઈ ગઈ, સૂવું અને જમવું બે ક્રિયા છે વચ્ચેનો સંબંધ છે તો શું એવું? ને પ્રત્યય લાગ્યું, ઈને, જમ ઈને. પછી વાંચીને, વાંચો, જઈને, આવા વર્ડ્સ તમને દેખાય ગમે ત્યાં તો તમારે શું લખવાનું? તો કે સંબંધક ભૂત કૃદંત. હવે આગળ જોઈએ તો વિદ્યર્થ અથવા સામાન્ય કૃદંત. તો દોસ્તો મેં તમને અમુક વસ્તુ યાદ રાખવાની કીધી, જેમ કે વર્તમાન, તો વર્ત એવું એટલે તોતી તુતા યાદ રાખવાનું. એવી રીતે વિદ્યાર્થમાં વી એવું છે, વિદ્યાર્થ એટલે વો વી બુઆ યાદ રાખવાનું. હવે દોસ્તો તેના પ્રત્યય છે વો વી બુ વા. હવે વિધિ, ફરજ કે આદેશ બતાવે ત્યારે વિદ્યાર્થ કૃદંત આવે અથવા સામાન્ય કૃદંત આવે. ખાસ ખ્યાલ રાખજો દોસ્તો, આગળ તમને એ વસ્તુ હજી હું તમને સમજાવીશ કે વિદ્યાર્થમાં હેત્વર્થમાં શું ફેર છે. તો વિદ્યાર્થ એટલે વો વી પ્રત્યય છે અને ફરજ, વિધિ અથવા આદેશ બતાવે તો તમારે વિદ્યાર્થ કૃદંત છે લખવાનું. હવે પ્રત્યય છે દોસ્તો એ કેવળ ક્રિયા દર્શાવતો હોય તો વો વી આવે, પણ ક્રિયાની વિધિ દર્શાવતો હોય તો વા, વાને, વાનું. ઓકે દોસ્તો, આ ખાસ ખ્યાલ રાખજો કે જ્યારે ક્રિયા દેખાડતા હોય તો વો વી જ આવે, પણ જ્યારે ક્રિયાની વિધિ દર્શાવતા હોય કઈ રીતે? એક્ઝામ્પલ જોઈએ તો ખાવું, પીવું ને જલસા કરવા. તો આમાં કરવા આવ્યું વો વી એવી રીતે શું છે? હું ક્યાંય જવાનો નથી. હવે જવાની શું છે કે જવું શું છે તો કે ક્રિયાની વિધિ છે, તો આમાં શું આવ્યું? વાનો. ઓકે દોસ્તો, તમારે બરાબર દવા પીવાની છે, તો પીવાની શું છે? ક્રિયાની વિધિ છે, પીવું, તો વાની આવ્યું. ઓકે દોસ્તો, હવે ખાસ ખ્યાલ રાખજો એના પછીનું જે હેત્વર્થ કૃદંત છે એના પ્રત્યે વા, વાને છે, અને વિદ્યાર્થ કૃદંતમાં શું હતું? વો વી બુવા અને વાને, વાનું, વાની, એટલે ટૂંકમાં વા, વાને જ હતું. પણ આ બંનેમાં ડિફરન્સ શું? તો ખાસ ખ્યાલ રાખજો દોસ્તો કે હેત્વર્થ કૃદંત છે તો તમને હેત્વર્થ યાદ આવે તો તમારે હેતુ યાદ રાખવાનું કે ક્રિયાનો ઉદ્દેશ કે હેતુ દર્શાવે ત્યારે હેત્વર્થ કૃદંત આવે. પણ જ્યારે ક્રિયાની વિધિ, વિધ્યંત એટલે વિધિ દર્શાવે, ફરજ દર્શાવે કે આદર્શ દર્શાવે. આમાં લખ્યું છે કે તમારે બરાબર દવા પીવાની છે તો શું છે? આદેશ છે. એ રીતે હું કે જવાનો નથી એટલે શું છે? તો કે વિધિ છે કે ભાઈ હું કે જવાનો નથી કે હું કે આવવાનો નથી. એ જ રીતે ખાવું, પીવું ને જલસા કરવી. ફરજ હોય, આદેશ હોય કે વિધિ હોય ત્યારે જ વિદ્યાર્થ કૃદંત આવે. એમાં પ્રત્યય શું છે? તો કે વ, વો, વી, વા, વાને, વાનું, વાની. એ જ રીતે હેત્વર્થમાં વા, વાને છે, પણ શું યાદ રાખવાનું છે? મેન તો હેતુ દર્શાવતા હોય. કઈ રીતે? તો કે વિદ્યાર્થીઓ રમત રમવા મેદાનમાં જાય છે, તો શું આમાં તમને હેતુ કે દેખાણો? કેમાં દેખાણો? તો કે ભાઈ રમત રમવા જાય છે, પણ મેદાનમાં જાય છે પણ શું કરવા જાય છે? તો કે રમત રમવા. એમનો હેતુ શું હતો? તો કે રમત રમવાનો. હેતુ આવ્યો, વા આવ્યું, તો શું આવે? હેત્વર્થ કૃદંત. એવી રીતે સંબંધ સુધારવા માટે મોદી ચીન જશે, તો મોદી ચીન જવાના છે, ચલો ફાઇનલ થઈ ગયું. પણ એનો હેતુ શું છે? તો કે સંબંધ સુધારવાને, સંબંધ સુધારવા, તો વાવાને એવું હેતુ આવ્યો. એવી જ રીતે યુદ્ધમાં જવાને, સૈનિકો ચાલતા થયા, તો સૈનિકો ચાલતા થયા પણ શું કરવા? એનો હેતુ શું? એનો ઉદ્દેશ શું? તો યુદ્ધમાં જવાના, તો એમાં વાવાને એવું. તો એ હેત્વર્થ આવે ત્યારે વાવાને હેત્વર્થ કૃદંત, અને જ્યારે હેતુ અને વિધિ આવે, ફરજ આવે તો આદેશ આવે ત્યારે વિદ્યાર્થ કૃદંત. ખાસ દોસ્તો ખ્યાલ રાખજો, આમાં કન્ફ્યુઝ ના થતા. બે વાર એવું લાગે તો સેન્ટેન્સ તમે વાંચશો એટલે ઓટોમેટિકલી તમને ખ્યાલ આવી જશે કે આમાં હેતુ દેખાડે છે, ફરજ દેખાડે છે કે આદેશ દેખાડે છે. ઓકે દોસ્તો, આ 6 પ્રકાર હતા આપણે જોઈ ગયા. વર્તમાન કૃદંત,
ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, વિદ્યુત કૃદંત, હેતવર કૃદંત અને સંબંધિત ભૂત કૃદંત દોસ્તો. તો દોસ્તો તમને આજના કૃદંતના ટોપિકમાં કઈ ના સમજાણું હોય, કઈ ના ખબર પડી હોય તો દોસ્તો તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. બનતા લોકો સુધી આ લેક્ચરને પહોંચાડો દોસ્તો. અમારી મારુતિ એકેડમી ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને પ્રેસ ધ બેલ આઇકન, જેથી આવનારા બધા વિડિયો લેક્ચર્સ તમને નોટિફિકેશન મળતી રહે દોસ્તો. બાય બાય, ટેક કેર, સી યુ સૂન.